નમસ્કાર દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ સૌ કોઈ જાણો છો તે રીતે લોકમંચ કાર્યક્રમમાં અમે દરરોજ અલગ અલગ વિષય ઉપર જે તે વિષયના એક્સપર્ટને બોલાવીને તેમની સાથે ચર્ચા વિચારણા કરતા હોઈએ છીએ, તેમના મંતવ્યો લેતા હોઈએ છીએ. હાલ વાત કરવામાં આવે તો ગુજરાતમાં ચૂંટણીનો માહોલ છે. ગુજરાત કદાચ ચૂંટણીના રંગમાં રંગાઈ ચૂક્યું છે, પરંતુ આ ચૂંટણીના માહોલમાં એક સવાલ ઉભો થાય થાય અને થાય જ. અને આ એક સવાલ એવો છે કે જયારે ચૂંટણી આવે ને ત્યારે જ થાય. કયો સવાલ ખબર છે? કે કહેવાતો ભણેલો ગણેલો વર્ગ મતદાન કરવા નથી જતો. કેમ નથી જતો? વણુકેલો પ્રશ્ન છે, કોઈ કદાચ આનો જવાબ નહીં આપી શકે. પણ વાત કરવામાં આવે તો આ ચૂંટણીમાં ક્યાંક ચૂંટણી પંચ કડક બન્યું છે. ખર્ચા ઉપર કાપ મૂકવામાં આવ્યો છે. પ્રચાર કરવાની પ્રસાર કરવાની પદ્ધતિઓ બદલાઈ છે. એટલે મતદારો કેટલા જાગૃત છે તેની કોઈને કશી ખબર નથી. મતદારોને મતદાન મથક સુધી આકર્ષવા માટે ઘણા બધા પ્રયત્નો થઈ રહ્યા છે, પરંતુ શું ખરેખર તેઓ ત્યાં જઈ શકશે અને મતદાન કરશે ખરા? અથવા તો તે માટે શું પ્રયત્નો કરવા જોઈએ? આજ વિષયને લઈને આજના આપણા સ્ટુડિયોમાં ચર્ચા કરવા માટે બોલાયો છે બે મહાનુભાવોને, જેમાંના એક છે સફળ બિઝનેસ વુમન રુઝાન ખંભાતા. રુઝાનજી, આપનું સ્વાગત છે. અને દર્શક મિત્રો, બીજા અમારા મહેમાન છે જાણીતા ગુજરાતી ફિલ્મ અને ટીવી સિરિયલ કલાકાર ભાવિનીબેન જાની. ભાવિનીબેન, આપનું પણ સ્વાગત છે. નમસ્તે ભાવિનીબેન. જેમ કે મેં પહેલા કીધું કે આ એક સવાલ એવો છે કે દર 5 વર્ષે આપણે ચર્ચતા હોઈએ છીએ કે ભાઈ ભણેલો ગણેલો વર્ગ, કહેવાતો શિક્ષિત વર્ગ મત આપવા નથી જતો, એની પાછળ કારણ શું હોઈ શકે છે? કારણોની તો મને બહુ ખબર નથી, પણ એ ચોક્કસ કહું કે મારી સમજ પ્રમાણે કે ભણેલા ગણેલા વર્ગે તો પહેલા જવું જોઈએ. મતદાન કરવું ખૂબ જરૂરી છે. જેમ આપણે ભારતીય સંસ્કૃતિમાં જેમ પૂજા પાઠની જેટલી પવિત્રતા છે ને, જેટલું મહત્વ છે, એટલું પવિત્ર મતદાન કરવું છે, કરવાનું છે. એટલે હું એવું માનું કે સમટાઈમ મેં ઘણી બધી જગ્યાએ જોયું છે કે ભણેલા ગણેલા વર્ગમાં એવી માન્યતા છે કે આપણી પાસે, આપણે ખૂબ સરસ રીતે ભણેલા છીએ, આપણને કાંઈ ફેર નથી પડતો, કોઈ પણ સરકાર આવે આપણે આપણા બલબૂતા પર છીએ, મત આપવા નહીં જઈએ તો ચાલશે. પણ ના, એ તમામ બહેનોને ભાઈઓને, તમામ ભણેલા ગણેલા લોકોને મારે એ કહેવાનું કે જે ઓછું ભણેલા ને પછાત કહેવાતા લોકો પણ મતદાન વિશે આટલા જાગૃત છે કે એ જાય જ છે, તો આપણે કેમ નથી જતા? આપણે જઈશું તો યોગ્ય ઉમેદવારને ચૂંટી શકીશું, ને તો તમારી પાસે જે આવડત છે એ આવડતનો સાચી દિશામાં ઉપયોગ તમે કરી શકશો, ને એની માટે તમને નવા નવા સીમાડાઓ પણ ખુલી શકે છે. એટલે એના માટે નીરસતા દાખવવાને બદલે, જેમ પૂજા જેટલું પવિત્ર છે એમ સમજીને સવારના પોરમાં નાહી ધોઈને સૌથી પહેલા મતદાન કરવા જજો, એવું હું માનું છું. રુઝાનજી, આ સેમ સવાલ આપને પૂછીશ કે કહેવાતો શિક્ષિત વર્ગ શા માટે મતદાન મથક સુધી નથી પહોંચી શકતો? ના, આઈ મીન, તે કહેવાતો શિક્ષિત વર્ગ ની વાત કરો છો, આઈ વુડ ટેક ઇટ અધર વે રાઉન્ડ, કે જે શિક્ષિત વર્ગ છે ને એ વધારે પડતું શિક્ષિત છે, એટલે ઈ નોઝ કે આનાથી એને એવું એવા એક થોટ્સ આવે છે કે આનાથી શું ફાયદો છે. પછી એ જોઈ છે કે હું પાર્ટી ને વોટ આપું કે કેન્ડિડેટ ને વોટ આપું, એમાં કન્ફ્યુઝ થાય છે. પછી એ ઘણી ચીજો જે જોઈ શકે છે, જે આઈ મીન આઈ ડોન્ટ વોન્ટ ટુ સે કે અભણ લોકો નથી જોઈ શકતા, અભણ લોકો બધું જોઈ શકે છે, પણ જે એ જોઈ છે તો એને એ બધા એનાથી નેગેટિવિટી આવે છે. તમે અત્યારની જે વાત કરી કે અત્યારે જે માહોલ છે રંગાઈ ગયા છે, હું તો કહું છું કે આજની તારીખની મેં જે પોલિટિક્સ જોઈ છે, લેટ અસ, અત્યારે હું વોટિંગની એમાં કમ્પેર નથી કરવા માંગતી, વોટિંગ તો કરવાનું જ છે ને, આઈ વિલ કમ ટુ ધેટ, પણ આજની તારીખમાં જોઈ છે શું ચાલે છે, મડ સ્લિંગિંગ, પેલો કઈ ગાડા જેવા, ડ્યુ રિસ્પેક્ટ ટુ ધેમ, કે એક એક ડિસિપ્લિન હોવી જોઈએ, એવા બધા ડાયલોગો લાગે છે જે ઘણીવાર આપણને ઘણીવાર હસવું આવે છે, ને ઘણીવાર ડિસગસ્ટિંગ લાગે છે કે આવા ડાયલોગો લાગે છે એકબીજા પર, આવા કિચડો, કદાચ ટુ બી વેરી ઓનેસ્ટ, આપણે ઘરમાં ઝઘડતા હોઈએ યા આપણે કોઈ દુશ્મનને બી એવા ડાયલોગો ના મારતા હોઈએ જેવા ડાયલોગો લાગે છે, કિચડ ઉપાડાય છે, લોકોને ખોટી વાતો કહેવાય છે જેની કોઈ વેરાસિટી નથી. અત્યારની તારીખમાં હું તો કંટાળી ગઈ છું, આ સ્ટેટિસ્ટિક્સ આવે છે, આ ફિગર્સ આવે છે, આ ચીજ થાય છે, આઈ મીન ટોટલી નો કન્ફ્યુઝન. હું તો કહું છું આજની તારીખમાં કદાચ પેલો અભણ, સી ઘણી વાર ઇગ્નોરન્સ ઇઝ બ્લિસ, ડ્યુ રિસ્પેક્ટ, અભણ વર્ગને કદાચ એને એટલું બધું આ બધું જોતો નહીં હોય, એટલે ખબર ના હોય, ને યુ નો એક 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 વર્ગ છે કે બધા જતા હોય તો જોડે ચાલી જાય, ત્યારે ભણેલો ગણેલો વર્ગ જોઈ છે કે આમાં તો આ બધું કિચડ છે, કાદવ છે, એટલે કંટાળી જાય છે. અને ધીસ વોટ આઈ સે, વોટ આઈ, માય જજમેન્ટ ઇઝ કે એટલા માટે એને એવો એવો, આઈ વુડ નોટ લાઈક ટુ સે કે એ કહે છે કે હું મારા ફ્રેન્ડો જોડે ગપ્પા મારું, યા હું મારી ટીવી બેન કે હું ટીવી સિરિયલ જોઉં એટલે હું નથી જતી વોટ આપ, પણ નો,
અમારા કોઈનામાં બી એ પ્રાયોરિટી નથી, પણ અલ્ટિમેટલી લોકો વિચારે છે કે આ બધી આટલી ગંદકી છે, આટલો કાદવ છે, આટલો કિચડ છે, તો શું ફાયદો? કારણ કે અલ્ટિમેટલી એટ એન્ડ ઓફ ધ ડે વેન વી આર ટોકિંગ ઓફ અ લોકશાહી, વી આર ટોકિંગ ઓફ ડેમોક્રેસી, વી આર ટોકિંગ ઓફ અ કેન્ડિડેટ, વી આર ટોકિંગ ઓફ પોલિટિશિયન, અત્યારે તો એ જ પછી એવું વોટ આપવો પડે કે કોણ ખરાબ છો. કારણ કે આજની તારીખમાં તો કોઈ કોઈ લિમિટ જ નથી. બિલકુલ રોઝાનજી, એટલે હું રોકીશ આપને. આપ એવું કહેવા માંગો છો કે રાજકારણ એ એક ખદબદતું એક ગંદકી છે, અને એટલે શિક્ષિત લોકો વિચારી શકે છે કે જો એકબીજા ઉપર આવી રીતના આપણે હલકી સૌથી ખરાબ તો મને આ ફીલ, તો કોને મત આપવો છે? પણ એ એક વસ્તુ એ પણ છે રોઝાનજી, કે મત આપવા જવું એટલે કોઈને મત આપવો એ જરૂરી નથી. તમારે કોઈને મત ન આપવો હોય તો તેની પણ વ્યવસ્થા કરવામાં આવે છે 49A અને 49O. પણ હવે એમાં શું થયું છે, એ હજી કોન્ટ્રોવર્સી છે, હજી એનું જજમેન્ટ આવ્યું કે નહીં મને નથી ખબર. એમાં એવું છે કે 49O માં તમારે પેલા પ્રિસાઇડિંગ ઓફિસર કોને કહેવાય, એને કેવું પડે કે તમે મારે મત, હું આવ્યો છું પણ મારે મત નથી આપવો, તો એ તમારું નામ લખે. નીકળી જાય છે. એટલે એક પીઆઈએલ થઈ હતી કે હાઈકોર્ટમાં કે સુપ્રીમ કોર્ટમાં કે તમે જે ઈવીએમ છે એમાં તમે નન ઓફ ધ અબાવ નું બટન રાખો. હવે એ નન ઓફ ધ અબાવ નું બટન રાખવાનું છે કે નહીં એ મને હજી ખબર નથી, તમને ખબર હોય તો કહો. બિલકુલ, એ બટન રાખવાનું નથી, તમારે જે તો પછી ફાયદો શું થયો ના, એ ભરવાનું છે ના. કહેવાનો મતલબ તો એ ખબર પડી ગઈ કે રુઝાન ગઈ હતી અને રુઝાને નથી આપ્યો. તો કહેવાનો મતલબ એ છે કે અત્યારે જે આક્ષેપબાજી થઈ રહી છે એનાથી શિક્ષિત વર્ગ નારાજ છે, અને જે પ્રોવિઝન આપણે જે એકબીજા ઉપર આટલા કાદવ ઉછાળતા હોય એ પ્રજાનું શું ભલું કરે, આવા થોટ રાખે છે. પણ બીજી વાત કે ના, તમે આજે 17A અને 49O ની વાત કરો છો, તેમાં એ બી પ્રોવિઝન નથી કે અગર મેં મારો મત નથી આપ્યો તો એ ધેટ ડઝન્ટ, એ મારો મત નલ થશે. એવું નહીં થાય કે કેન્ડિડેટ તેની રીતે જીતવાનો છે, એની પર્સન્ટેજમાં નેગેટિવ પોઝિટિવ થવાનો નથી. એટલે આખું આજે 49 એવો છે મારા ખ્યાલે આજની તારીખમાં, ઇટ ઇઝ અ બિગ જોક. એટલે તમે જે કહેશો કે નન ઓફ ધ અબાવ પર આપણે એ બી કરી શકીએ છીએ, તો સ્ટીલ આઈ થિંક ઇટ ઇઝ અ બિગ જોક. પછી આ ડોન્ટ નો, બિલકુલ બિગ જોક થઈ શકે છે, પણ ક્યારે થઈ શકે છે કે જ્યારે 2 લાખ ની વસ્તીમાં જ્યારે 5 જણા આવા નીકળે ને ત્યારે બિગ જોક થઈ શકે. પરંતુ જયારે એક મોટો વર્ગ, તમે કહો છો કે આજે શિક્ષિત વર્ગ ની વાત કરી રહ્યા છો, જેમ પ્રાઇવસી પ્રોટેક્ટ નથી થઈ રહી ને, પ્રાઇવસી પણ પ્રોટેક્ટ થાય છે એમાં નથી થતી. મારે પેલા પ્રિસાઇડિંગ ઓફિસર ને કેવું પડે કે સાહેબ તમારું 17A હું ત્યાં આવી ગઈ છું, એ મને ચિઠ્ઠી આપે, પછી મારી ચિઠ્ઠી પાછી લઈ લે અને મારી પાસે કઈક ફોર્મ ભરાવે અને ફોર્મ પર મારે સાઈન કરવાની કે મારે વોટ નથી આપવો. અને તમે ધેટ મીન્સ કે બધાને ખબર પડી ગઈ કે રુઝર ને જે વોટ નથી આપ્યો એ વોટ ની ગણતરી પણ જે જેટલા વોટ પડ્યા છે એ ટકાવારી માં થાય છે રુઝાનજી. મને આજ કેવું છે, જો રુઝાન એમ કે છે કે હું જઈને એમ કહું છું કે મને વોટ નથી આપવો, તો એ વસ્તુ જાહેર થાય છે, એને ક્યાંક નુકસાન કરે છે. જયારે તમે બહિષ્કાર કરો છો, તમે માનો છો કે આમાં આપણું કઈ ભલું થતું નથી ને વોટ નથી આપવો, પછી કોઈ જાણે કે ન જાણે એનાથી પણ તમને ફેર ન જ પડવો જોઈએ. આ તો હિપોક્રસી થઈ કે હું મત આપવા નથી માંગતી બીકોઝ બધે કાદવ કીચડ છે, રાઈટ? અને મારે એ જણાવવું પણ નથી કે હું મત આપવા નથી ગઈ. ત્યાં જાઓ છો તો તમારું નામ લખાય છે, જાણકારી થાય છે, જે પણ પક્ષ હોય એને ઓવરઓલ પક્ષ તો આવતો નથી પણ જનરલ જણાય છે કે ફલાણી વ્યક્તિ આવી હતી પણ એને જાહેર કર્યું કે મને કોઈ યોગ્ય ઉમેદવાર નથી લાગતો માટે મારે વોટ નથી આપવો. તો આપણે તો લોકશાહીમાં જીવે છે, ધેન વાય યુ સ્કેર્ડ? તમે જ્યારે સ્વીકારો છો કે નથી આપતો, રોઝાનજી ખાસ ભાવિની બહેનનું એ જ કહેવું છે કે તમે શું કરવા, તમે મત નથી આપતા, માય રાઇટ્સ ઓફ માય પ્રાઇવસી, તો ભઈ બીવાય માય વોટ, માય રાઇટ્સ ઓફ માય પ્રાઇવસી એઝ અ કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા ગિવ્સ મી અ રાઇટ કે મેં જેને ભી વોટ આપ્યો છે મારે કોઈને કહેવાનું એ નથી, રાઇટ? એ મારો કોન્સ્ટિટ્યુશન શુડ પ્રોટેક્ટ માય રાઇટ. એટલે અત્યારે હું તમને લીગલ પોઈન્ટ ઓફ વ્યૂ થી કહું છું કે કોન્સ્ટિટ્યુશન ઇઝ અનેબલ ટુ, હું ગભરાતી ની વાત નથી અત્યારે, હું લીગલ વાત કરી રહી છું કે કોન્સ્ટિટ્યુશન ઇઝ અનેબલ ટુ પ્રોટેક્ટ માય રાઈટ. સો લેટ ધેટ, લેટ ધ લો, દરેકને હક છે, લેટ ધ લો, તમને મનપસંદ ઉમેદવાર તમારો ન હોય તો તમે કહી શકો, પણ ધેર શુડ મેક અ સિસ્ટમ એન્ડ અ પ્રોસેસ ઇન પ્લેસ. એટલે મેં ખાલી સિમ્પલ શું કહ્યું કે આ સિસ્ટમ ઈવીએમ માં તમે નન ઓફ ધ અબાઉ નું બટન રાખો, અંતિમ અંદર મેં શું માંગ્યું છે, નથિંગ બિગ ડીલ, બટ લેટ્સ ગેટ બેક. સિસ્ટમ ની ક્યાંક વાત થઈ છે અત્યારે ની વાત.